હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સુભદ્રાબાના ઘરે. કેમ છો સુભદ્રાબા? મજામાં. આજે તમે શું અમારા દર્શક મિત્ર માટે લઈને આવ્યા છો? શીરો બનાવવો છે. અરે વાહ! તો કયો શીરો બનાવવાનો છે આપણે? ઘઉંના લોટનો. તો બા, આપણે શીરો બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? ઘી, કકરો, ઘઉંનો લોટ, મોરેશ અને પાણી. ઓકે, તો આ ચાર જ વસ્તુથી આપણે ઘઉંનો શીરો બનાવવાનો છે. તો ચલો આપણે હવે એની શરૂઆત કરીએ. જો ઘી નાખશું. હવે ઘઉંનો લોટ કકરો નાખશું. આપણે 1 કપ જેટલું ઘી લીધું છે અને ઘઉંનો લોટ કેટલો લેવાનો બા? તમે ઘી એમ કે 100 ગ્રામ લો ને તો 150 ગ્રામ લોટ. એટલે ઘી એમ થોડું વધારે હોય તો શીરો સારો થાય. બસ શેકવાનો આને ધીમા ગેસે. ના, ધીમો રાખો કે ફૂલ રાખો, પણ હલાવવામાં થોડું સરખું જોઈએ. બરાબર છે. તમે લોટ શેકો ને તે વખતે ઘી ઓછું પડે તો નાખાય જ. ઓકે. આ શેકાઈ જાય એ કેવી રીતે બા ખબર પડે? એનો દાણો સફેદ થાય. ઓકે. આ લોટ એનો સફેદ દાણો પડે ને એટલે એ લોટ શેકાઈ જાય, ખસખસ જેવો દાણો થઈ જાય. હવે તો જો કે લોટ શેકાય એની સરસ ફ્રેગ્રન્સ બી આવી રહી છે. હા, આ દાણો ખસખસ જેવો થઈ જાય. એ શેકાઈ જાય પછી આપણે પાણી ઉમેરીશું. પાણી ગરમ કરવું પડશે. ઓકે. સો એક બાજુ આપણો લોટ શેકાય છે અને એક બાજુ આપણે નવશેકું ગરમ પાણી કરવા મૂક્યું છે. પાણીનો તો વાંધો નહીં, કે વધારે ગરમ થઈ જાય તોય કંઈ વાંધો નહીં. અમે શીરામાં જ વેરવાનું છે ને. બરાબર. પાણી નાખવાનું. જરૂર મુજબ થોડું પાણી લેવાનું છે આપણે, બરાબર ને? લોટમાં આપણે જોઈએ એટલું લઈ લેવાનું, જરૂર જેટલું. ખોડ નાખવાની. સરસ ફ્રેગ્રન્સ આવી રહી છે. ખોડ એ જરૂર જેટલી જ નાખવાની. બરાબર. બહુ ઝડપથી બની જાય છે આ શીરો. પાણી નાખ્યા પછી પાણી ચૂસાઈ જાય પછી ખોડ નાખવાની. ખોડની ચાસણી થઈ જાય તો શીરો થઈ જાય. ખોડની ચાસણી થવી જોઈએ.
ચાસણી થાય ને પછી ઘી વસૂલે. બરાબર, જ્યાં સુધી ઘી છૂટે ત્યાં સુધી આપણે એને હલાવવું. બરાબર છે. થઈ ગયું તો આપણા તાવેતે ચોટે નહીં ને ત્યાં સુધી એને થઈ ગયું. કરવાનું. બરાબર. આમ તાવેતે ના ચોટવું જોઈએ. હા, બરાબર છે. ચલો શીરો તૈયાર.